હેલો સ્ટુડન્ટ્સ, આપણે આગળ ચેપ્ટર નંબર 6 સાઉન્ડ્સ ઓફ એનિમલ્સ એન્ડ બર્ડ્સની વાત કરી ચૂક્યા છીએ. સાઉન્ડ્સ એટલે અવાજ, એનિમલ એટલે પ્રાણીઓ, એન્ડ એટલે અને બર્ડ્સ એટલે શું? બર્ડ્સ એટલે પંખીઓ. તો આપણે એના સાઉન્ડ્સ વિશે વાત કરી ચૂક્યા છીએ. હવે શોર્ટમાં આપણે ફટાફટ રિવિઝન લઈ લઈએ અને ચેપ્ટરમાં આગળ વધીએ. તો અ ડોગ છે એ કેવી અવાજ નીકાળશે? બ્રોક. અ કેટ mews. અ cow moves. અ sheep bleats. મેં તમને આગળ વાત કરી હતી કે sheep અને goat આ બંનેનો અવાજ સરખો હોય છે અને એને નામ પણ સરખો આપ્યો છે. sheep શું છે? bleats. a pig grunts. a donkey breaks. a cow a crow શું કહે છે? crow. a cock એટલે crow. a duck એટલે quack. ત્યાર પછી અહીંયા આવીએ. a hen શું કરે છે? cluck. a dove એટલે cool. a lion roars. a lion roars. a horse neighs. an elephant trumpet. a goat bleat. આ આપણે કરી ચૂક્યા. હવે આનાથી આગળ વધીએ. મેં તમને હોમવર્કમાં સ્પેલિંગો આ રીતે લખીને મોઢે કરવા આપી હતી. તો તમે લોકો જો હજી પણ સ્પેલિંગો મોઢે ના થઈ હોય તો સ્પેલિંગો મોઢે કરી લેવાની છે. આનાથી આગળ વધીએ. પછી આપણે આના જોડકા જોડ્યા હતા. આમાં શું આપેલું હતું? અહીંયા તમને બોક્સમાં આપેલા શબ્દો નામ હતા પ્રાણીઓના અને પંખીઓના, અને ચિત્રો જોઈ તમે આમાંથી નામ ચૂઝ કરીને જે તે પ્રાણી છે એની નીચે એનું નામ લખ્યો. જેમ કે અહીંયા હોર્સ છે તો હોર્સ લખ્યો. પછી શું કર્યું? અહીંયા વચ્ચે તમને એ બધા જ પ્રાણીઓના નામ આપેલા. નામ તો તમને પહેલાથી જ આપેલા હતા અને અહીંયા વચ્ચે જે આપેલું હતું એ શું હતું? એ પ્રાણીઓ અથવા પંખીઓની જે આવાજ છે એના નામ આપ્યા હતા. અને તમે અહીંથી અ હોર્સ છે તો આ રીતે નેટ સાથે જોડી કાઢ્યું હતું. તો એવી જ રીતે હવે આપણે બીજો કરવાનો છે. બીજામાં શું છે આપણે જોઈ લઈએ. જો આ છે આપણો બીજો. વાંચીએ. બોક્સમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરીને પ્રાણી પંખીઓના નામ લખો અને તેમના અવાજને શબ્દો સાથે જોડો. શું કરવાનું છે? અહીંયા તમને પ્રાણીઓ અને પંખીઓ બધાને ભેગા કરીને ચિત્રો આપી દીધા છે બંને સાઈડ. વચ્ચેમાં જે લખ્યું છે એ પ્રાણીઓના અથવા પંખીઓના આવાજના નામ લખી દીધા છે. હવે અહીંયા તમને જે બોક્સ આપ્યું છે એ બોક્સ આપણે વાંચીએ. આ શું લખ્યું છે? ડોંકી. DONKEY ડોંકી. પછી આ છે ડક. DUCK ડક. CAT કેટ. કેટ એટલે બિલાડી થાય. PIG પિગ. પિગ એટલે શું? પિગ એટલે આ રહ્યું. CROW કોબ. SHEEP શીપ. શીપ એટલે શું થાય? ભેડ. ત્યાર પછી છે HEN હેન. હેન એટલે શું થાય? મરઘી. DOG ડોગ. ડોગ એટલે કૂતરો. આ તો આપણને આવડે જ છે. હવે શું કરવાનું? અહીંયા તમને સાઈડમાં આપી દીધા છે તો એની નીચે આપણે નામ લખતા થઈએ. જેમ કે અહીંયા પહેલો ચિત્ર છે તમારો ડોગનો. તો તમારે અહીંયા બોક્સમાંથી ડોગની સ્પેલિંગ જોવાની. ક્યાં છે ડોગ? આ તો ડોંકી છે. પછી ડક, કેટ, પીગ, કાઉ, શીપ, હેન, ડોગ. તો ડોગ મળ્યો. તો અહીંયા આપણે લખીશું અ ડોગ.
ડોગ. ત્યાર પછી બીજો ચિત્ર શેનો છે? શીપનો. SHEEP શીપ. તો અહીંયા કઈ લખી છે શીપ? ખોડો તો ડોંકી, ડગ, કેટ, પીગ, ક્રો, શીપ. મળી ગયું શીપ. લખીએ સ્પેલિંગ જો SHEEP શીપ. આ શેનો ચિત્ર છે? પિગનો છે. તો પિગની સ્પેલિંગ શું થાય છે? અહીંયાથી ખોડો ડોંકી, ડગ, કેટ, પીગ. મળ્યો પીગ. તો અહીંયા શું લખીશું? પીગ, PIG પીગ. ત્યાર પછી છે કાગડો. કાગડાને આપણે કહીએ છીએ ક્રો. અહીંયા મળે છે તમને કશેક? ડોંકી, ડગ, કેટ, પીગ. તો આપણું લખાઈ ગયું ક્રો. મળ્યો. સ્પેલિંગ શું છે? CROW. ત્યાર પછી આ શેનું ચિત્ર છે? કેટનો ચિત્ર છે. તો અહીંયા લખીએ કેટની સ્પેલિંગ તો તમને આવડતી જ હશે. CAT કેટ. આ શેનું ચિત્ર છે? ગધેડાનું. ગધેડાને ઇંગ્લિશમાં શું કહેવાય? ડોંકી. તો સ્પેલિંગ લખીએ આપણે DONKEY. ડોંકી. ડોંકી એટલે ગધેડો. ત્યાર પછી આ શેનું ચિત્ર છે? ડકનો છે. ડકની સ્પેલિંગ થાય શું છે? DUCK ડક. ડક એટલે બતક. આ શું છે? આ છે હેન. હેન એટલે મરઘી. તો સ્પેલિંગ લખીએ HEN હેન. લખાઈ ગયું. હવે શું કરવાનું છે નેક્સ્ટ સ્ટેપમાં? તો તમે અહીંયા જે વચ્ચે આપેલા છે સ્પેલિંગો એ આપણે જોઈ લઈએ. જો પહેલી જ સ્પેલિંગ આપી છે BRAYS. બ્રશ. શું કહેવાય આને? બ્રે. ત્યાર પછી છે MEWS મૂઝ. મૂઝ એટલે બિલાડીનો અવાજ થાય ને એ મ્યુ. પછી છે બ્રેક. બ્રેક એટલે શેનો અવાજ થાય? બ્રેક એટલે કૂતરાનો અવાજ થાય. પછી છે કાઉઝ. કાઉઝ એટલે આ જે કાગડો છે એનો અવાજ થશે. બ્લિટ્સ. બ્લિટ્સની તો મેં આગળ વાત કરી દીધી કે બ્લિટ્સ એ શીપનું પણ છે અને શેનો છે વધારાનો? શીપનો પણ અવાજ બ્લિટ્સ જ થાય છે અને ગોટનો અવાજ પણ બ્લિટ્સ વાળો છે. પછી છે ક્લક્સ. ક્લક્સ એટલે શું? શેનો અવાજ? ક્લક એટલે મરઘીનો અવાજ. ત્યાર પછી છે ક્વલ્ક. ક્વલ્ક એટલે ડકનો અવાજ થાય છે. સ્પેલિંગ વાંચીએ QUACKS ક્લક. ક્વલ્ક. ને આ છે ક્લક્સ. CLUCKS. ત્યાર પછી આ સ્પેલિંગ શેની છે? જો આ છે ગ્રંટ. GRUNTS ગ્રંટ. ગ્રંટ એટલે શેની અવાજ થાય છે? ગ્રંટ એટલે ભૂંડની અવાજ થાય છે. સુવરની. સુવર અથવા ભૂંડ બંને વસ્તુ એક જ છે. હવે આપણને શું કરવાનું છે? જોડકા જોડવાના છે. કેવી રીતે તમે જોડશો? તો સૌથી પહેલા આપણે સાઉન્ડ પર જતા રહીએ. સૌથી પહેલો સાઉન્ડ શું છે આપણો? BRAYS. બ્રાય. બ્રાય. બ્રાય એટલે શું થાય છે? ગધેડાની આવાજ. હવે બીજું છે મ્યુ. MEWS મ્યુ. મ્યુ એટલે મ્યાઉ મ્યાઉ કરવું. તો મ્યાઉ મ્યાઉ કોણ કરે? બિલાડી. એટલે અહીંયાથી આપણે કેટ પર જોડી દઈએ. ત્યાર પછી નેક્સ્ટ શું છે આપણું? બ્રેક. બ્રેક એટલે BARKS બ્રેક. બ્રેક. બ્રેક કોણ કે? બ્રેક કોણ કરે છે? કૂતરો. કૂતરો શું કરે છે? ભાવ ભાવ. તો એને કહેવાય બ્રેક. અહીંયા જોડી દેવાનું. ત્યાર પછી શું છે? કાઉઝ. CAWS કાઉઝ.
એટલે કાવનો સાઉન્ડ. અહીંથી આ રીતે જોડી દેવાનું. પછી શું છે? બ્લિટ્સ. BLEATS. બ્લિટ્સ. બ્લિટ્સ એટલે કોનો અવાજ? શીપનો. તો શીપ સાથે જોડી દો. ત્યાર પછી છે ક્લક. ક્લક એટલે મરઘીનો અવાજ. CLUCKS. ક્લક્સ એટલે મરઘીનો અવાજ. તો અહીંથી આપણે અહીંયા જોડી દઈએ. ત્યાર પછી શું છે? ક્લક. આ ક્લક છે, આ ક્વલ્ક છે. QUACKS. ક્લક. આ છે ડકનો અવાજ. ત્યાર પછી છેલ્લું રહી જાય છે જે છે ગ્રન્ટ્સ. GRUNTS. ગ્રન્ટ. ગ્રન્ટ એટલે સુવર અથવા ડુક્કરનો અવાજ. તો આ રીતે તમારો જોડકો પૂરો થશે. સારી રીતે જોડકા પૂરા કરશો તો તમને સારી રીતે ખબર પડશે. હવે આપણે ફરીથી આગળ જતા રહીએ. આ જે સાઉન્ડ્સ છે એ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે અને બધા તમારે સારી રીતે તૈયાર કરવા પડશે. તો છેલ્લે આપણે એકવાર રિવિઝન કરી લઈએ. જો આજે તમારે હોમવર્કની અંદર ફક્ત 6 ના જ નામ લખવાના છે. આ જે 5 નંબર છે આપણો 27, એ 5 નંબરના જ પ્રાણીઓ અથવા પંક્ષીઓ બંનેની સ્પેલિંગ લખી લેવાની. આ રીતે લખી લેવાની. તો શું છે પહેલું? અ હેન. હેનની અવાજ કેવી છે? ક્લક. ક્લક ક્લક એવી છે. અ ડવ. DOVE. ડવ. ડવની અવાજ કેવી છે? કુ. COOS. ત્યાર પછી છે અ લાયન. LION. લોયન. એની અવાજ કેવી છે? રોયર. ROARS. ઓયસ. ત્યાર પછી છે અ હોર્સ. HORSE. હોર્સ. હોર્સ એટલે ની. હોર્સની અવાજ કેવી છે? ની. NEIGHS. નીસ. ત્યાર પછી છે એન એલિફન્ટ. ELEPHANT. એલિફન્ટ. એલિફન્ટની અવાજ કેવી છે? ટ્રમ્પેટ. TRUMPETS. ટ્રમ્પેટ. ત્યાર પછી છે અ ગોટ. GOAT. ગોટ. ગોટની અવાજ કેવી છે? સ્પ્લિટ. BLEATS. સ્પ્લિટ્સ. આ રીતે થયા તમારા સાઉન્ડ્સ ઓફ એનિમલ્સ એન્ડ બર્ડ્સ. હવે આનાથી આગળ જ્યારે આપણે જઈશું તો આપણું આવશે ચેપ્ટર નંબર 7. એ અથવા AN. A and AN. ચેપ્ટર નંબર 7. એની માહિતી હું તમને આગળ આપી દઈશ. ઓકે. તો આ રીતે આપણો ચેપ્ટર છે. એની અંદર હવે વધારાનું શું રહી જાય છે? તો તમને જ્યારે પણ આગળ જોડકા પૂછાશે તો તમને આ રીતે બ્રેકેટ આપી દીધેલું હશે અને વચ્ચે જે તે પ્રાણી છે એના નામ, એટલે એ લોકો કેવી રીતે બોલે છે એના નામ પણ તમને લખીને આપી દીધા હશે. હવે જો તમને હું ડાયરેક્ટ પૂછું કે ધારો કે તમને અહીંયા ચિત્રો નથી આપ્યા પ્રાણીના અને સીધું આપી દીધું નામ કે અ ડોગ છે, તો તેની સામે તમને જોડકા જોડવાના છે. કેવી રીતે? એ લોકોની જે સાઉન્ડની નામ છે એના સાથે ડાયરેક્ટ જોડવાના. કેવી રીતે? જેમ કે અહીંયા છે, ધારો કે આ છે અહીંયા ડક. તો ડકનું જો હું ચિત્ર ઢાંકી દઉં, ફક્ત લખ્યું હોય અ ડક, તો તમને ડકનો સાઉન્ડ શું છે એ તમને ખબર હોય તો તમે ક્વલ્ક પર ડાયરેક્ટ નિશાની કરી શકશો.
એ રીતે. તેવી જ રીતે ધારો કે અહીંયા છે અ કેટ લખીને તમને આપી દીધું અને આ ચિત્ર નથી આપ્યું કેટનું, તો તમને ખબર પડી જશે કે કેટનો જે સાઉન્ડ છે એ સાઉન્ડને મ્યુ નામથી ઓળખવામાં આવે છે. તો તમે ડાયરેક્ટ મ્યુ કરીને જોડકા જોડી શકશો. એ રીતે પણ તૈયારી કરી દેજો એટલે તમને આગળ જતાં કોઈ પણ તકલીફ પડે નહીં.